નમસ્કાર, હું પ્રવીણ. આજે રિયલ ડિબેટમાં વાત કરીશું મંદીની, કેમ કે મંદીના ભણકારા વાગી રહ્યા છે. તે તમામ જે એક્સપર્ટ છે, અર્થશાસ્ત્રીઓ છે, અથવા તો તમામ જે વૈશ્વિક સ્તર પર જે અગ્રણી કંપનીઓના સીઈઓ છે, જે ધારણા કરીને બેઠા છે. વર્તમાન જે સ્થિતિ છે, યુક્રેન રશિયા યુદ્ધે તમામ સમીકરણ બગાડ્યા. કદાચ આ રશિયા યુક્રેન યુદ્ધ પહેલા, ચાહે ભારતની જીડીપીની વાત હોય કે વૈશ્વિક સ્તરે વિકાસ અને જીડીપીની વાત હોય, તમામ ધારણાઓ ઉલટી પડી. આપણી જ વાત કરી લઈએ. જે અનુમાન હતું એ અનુમાન ઘટાડવું પડ્યું. રેટિંગ એજન્સી ફીચ જે વાત કરી રહી છે વૈશ્વિક વિકાસ દર, તે પણ ઘટાડ્યો. અને જે સીઈઓ ની કોન્ફરન્સ મળી, તેમાં સંકેત આપી રહ્યા છે કે આવનાર 12 કે 18 મહિનામાં વિશ્વમાં મંદીની શક્યતા વધુ છે. અમેરિકામાં મંદીની શક્યતા છે. હવે પાવર હાઉસ છે, પડદા પાછળથી યુક્રેન સાથે રશિયા સામે યુદ્ધ લડી રહ્યું છે અમેરિકા. પણ આ જગત જમાદાર જો મંદીમાં ફસાય તો તેની અસર સમગ્ર વિશ્વમાં જોવા મળે. ભારત પણ બાકાત નહીં રહે. 2008ની સ્થિતિ આપણને યાદ છે, કોણ કઈ રીતે બહાર આવ્યું અને કેટલા સમય સુધી તેની અસર હતી, તે સ્થિતિ પણ આપણે જોઈ. પણ જે રીતે કેન્દ્રીય બેંકો વ્યાજદર વધારી રહી છે, આપણે ત્યાં પણ રેપો રેટ જે વધ્યો અને વ્યાજદર વધારી રહ્યા છે, કેમ કે ફુગાવો એક સૌથી મોટી સમસ્યા છે. તેને નાથવા માટે જે સ્થિતિ ઊભી થઈ છે અથવા તો પગલાં લેવાઈ રહ્યા છે, એ કેટલા અસર કરશે અથવા તો આવનાર સમયમાં તેની અસર કેટલા સમયે દેખાશે, એ પણ એક મુદ્દો છે. કેમ કે હજુ પણ જે સપ્લાય ચેન છે તે ખોરવાયેલી છે. ગઈકાલે જ યુરોપિયન કન્ટ્રીઝના સમાચાર સાંભળ્યા કે ગેસનો જે પુરવઠો છે તેના પર કાપ મુકાયો. 10 જેટલા દેશોમાં ગંભીર સ્થિતિ સર્જાય તેવી સ્થિતિ છે. તો વિશ્વના 60% સીઈઓ નું અનુમાન છે કે 12 થી 18 મહિનામાં વૈશ્વિક મંદી આવશે. અને સૌથી મોટી વાત, ગ્લોબલ રિસર્ચ મુજબ આગામી વર્ષે અમેરિકામાં મંદીની શક્યતા 40% દર્શાવાઈ રહી છે. રિસર્ચ સંસ્થા જે નોમુરા છે તે મુજબ જો અમેરિકામાં સૂચિત મંદી એટલે કે મંદીના ભણકારા કે શક્યતાઓની ચર્ચા થાય તો ભારતમાં પણ આર્થિક વિકાસ ટૂંકા ગાળા માટે રૂંધાશે. પગલાઓ તો લેવાઈ રહ્યા છે. ચાલુ વર્ષે 60 થી વધુ કેન્દ્રીય બેંકોએ વ્યાજદર વધાર્યો. અને મેં કહ્યું એમ કે આ યુદ્ધ પહેલાની જે સ્થિતિ અથવા તો ધારણા કે શક્યતાઓ હતી અને આગાહીઓ હતી, એ તમામ આગાહીઓ ઊંધા માથે પટકાય. આ ડોઇશ બેંકના સીઈઓનું કહેવું છે. તો આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે આ સીધો મુદ્દો અસર કરતો તમને અને મને, આપણે સૌને છે. ગ્લોબલ મુદ્દો છે. અમુક પરિબળો આપણા જેવા દેશના હાથમાં નથી, પણ જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છીએ અને આવનાર સમયમાં જે પરિસ્થિતિ સર્જાશે તેના સંકેત મળી રહ્યા છે, તો તે પણ સંકેત ઠીક નથી. કેટલા વધતા ઓછા અંશે અસર કરશે એ પણ એક બહુ મોટો મુદ્દો છે. બાકી તો મોંઘવારી, ફુગાવો એ સૌને અસર કરી જ રહ્યો છે. તમામના જે ખિસ્સા પર છે તે ભાર વધારી જ રહ્યો છે. ભાર એટલે કે મોંઘવારીનો. બચતનો ભાર તો આમ પણ લાંબા સમયથી ઘટેલો છે. કોવિડ ગયું, હજુ પણ પાટા પર નથી આવી અર્થવ્યવસ્થા. આવી ત્યાં રશિયા યુક્રેન યુદ્ધ. તો અમેરિકાની મંદી આખા વિશ્વમાં કઈ રીતે અસર કરશે અથવા તો આ શક્યતા કઈ રીતે આપણે જોવી જોઈએ, આ જ વિષય પર ચર્ચા કરવા માટે 3 ખાસ મહેમાન આપણી સાથે જોડાશે. સ્ટુડિયોમાંથી આપણી સાથે ડોક્ટર હાર્દિકભાઈ બ્રહ્મભટ્ટ જોડાશે. હાર્દિકભાઈ, સ્વાગત છે આપનું. થેન્ક યુ. એમ્બેસેડર ડોક્ટર કેતનભાઈ શુક્લા આપણી સાથે જોડાશે. કેતનભાઈ, આપનું પણ સ્વાગત છે. અને ડોક્ટર જયનારાયણભાઈ વ્યાસ પણ આપણી સાથે જોડાશે. તમામનું સ્વાગત છે. વ્યાસ સાહેબ, આપથી શરૂઆત કરીએ. હવે ભૂતકાળમાં આ જે પાવર હાઉસ કે જગત જમાદારની વાત કરીએ, ત્યાં પણ મંદી હતી, તો તેની અસર સમગ્ર વિશ્વમાં, ભારતમાં પણ વર્તાય. પણ હવે અમેરિકા પાસેથી મોટા ભાગે આપણે પણ ખરીદી કરીએ છીએ. મોટા ભાગના દેશો મોટા પાયે ખરીદી કરે છે. હવે આ અર્થવ્યવસ્થામાં ભૂતકાળમાં હાઉસિંગ લોન્સ અને કટોકટીના કારણે જે સ્થિતિ સર્જાઈ હતી, ભારત સમેત બધી જ અર્થવ્યવસ્થાને ધક્કો લાગ્યો હતો ભૂતકાળમાં. હવે દરેક દેશમાં કેન્દ્રીય બેંક, આપણી રિઝર્વ બેંક પણ, આપણે ત્યાં રિઝર્વ બેંક છે, હવે ફુગાવા અને મંદીને નાથવા માટે જે પગલાં રહી રહી છે, વ્યાજદર વધારી રહી છે, એ નીતિઓ પણ જાહેર કરી આવનાર સમય માટે. પણ વ્યાજદરો વધારે જો કેન્દ્રીય બેંકો, તો ફુગાવો કાબુમાં આવે તે સાથે જ અર્થવ્યવસ્થા મંદી તરફ જવાનો ભય પણ ઉભો થાય. શું આપ એવું માનો છો આવનાર સમયમાં? કંઈક અંશે એવું થવાની શક્યતા ખરી. જરૂરી નથી કે તાત્કાલિક અર્થવ્યવસ્થા મંદી ભળી દોડી જાય. આજે જે આપણે વાત કરીએ છીએ એ જુદા જ પરિપ્રેક્ષમાં વાત કરીએ છીએ. આપણે આજે વાત કરીએ છીએ અમેરિકા, જે દુનિયાની મોટામાં મોટી અર્થવ્યવસ્થા છે. પહેલી વસ્તુ, આપણે એ અમેરિકાની વાત કરીએ છીએ કે જેનો ડોલર
એને બીજા ચલણ અનુસરે છે. એટલે ડોલર જો ધીમો થાય તો બીજી અર્થવ્યવસ્થાઓ પણ ક્યાંક ને ક્યાંક એમાં ફસાય. આપણે એ પરિસ્થિતિની વાત કરી છે કે જ્યારે યુરોપમાં લેમન બ્રધર્સ અને અમેરિકામાં હાઉસિંગ ક્રાઇસિસ, આ બે કટોકટીઓએ લગભગ વૈશ્વિક અર્થવ્યવસ્થાને જોરદાર ફટકો માર્યો હતો અને વૈશ્વિક અર્થવ્યવસ્થાને હલાવી દીધી હતી. પણ આજે સાર્વત્રિક અસર એવી છે કે 2000, મારી પાસે 1980 થી 2020 એટલે 40 વર્ષના અમેરિકન અર્થવ્યવસ્થામાં જયારે નેગેટિવ જીડીપી થયો તે વર્ષ કયા હતા? તો માત્ર 1980, 1982, 1990, 1991, 2008, 2009 અને 2020. અને એમાં જે તરીને ઉડીને આંખે વળગે એવી બાબત એ છે કે આ વર્ષોમાં એટલે 2020માં દાખલા તરીકે જીડીપી પ્રોજેક્ટેડ વોઝ -3.4%. પણ જે ગવર્મેન્ટનું દેવું છે એઝ ધી પર્સન્ટેજ ઓફ જીડીપી, જે લગભગ જેના આંકડા 2008 થી ઉપલબ્ધ છે, જે 73.5% હતું 2008માં, એ 2020માં 134.2% છે. એટલે 134 અને 78 આટલો 12 વર્ષમાં જે અમેરિકાની સરકારે ખર્ચો કર્યો એના કારણે એના દેવામાં, ગવર્મેન્ટના દેવામાં એટલો વધારો થયો છે. અને ગવર્મેન્ટના દેવામાં થયો, માન્ય દેવાઓમાં પણ થયો હશે, નાગરિકોના પોતાના વ્યક્તિગત દેવામાં પણ થયો હશે. તો આ પરિસ્થિતિમાં અમેરિકા એક એવી અર્થવ્યવસ્થા બની ચૂક્યું છે કે જ્યાં પણ કોવિડનું તો હજુ ચાલે જ છે. યુક્રેન યુદ્ધ પાછળ એમને જે પૈસા, અમેરિકા કેટલા ડોલર ખર્ચે છે બહાર એને હું ગણતો નથી, કારણ કે અમેરિકા એ ડોલર ઇઝ સચ a strong currency that the world currencies follow dollar, and America can print extra dollar, nothing will go wrong with their economy. આપણે હમણાં રૂપિયા ધડાધડ છાપીને ચલણમાં મૂકવા માંડીએ તો એકદમ ભાવ વધી જાય, ફુગાવો થાય. એવું અમેરિકામાં કઈ પોતાના ડોલરનું જે સ્થિરતા છે, મૂલ્ય છે, એ જોતા અમેરિકાને એ ભય નથી. જે ડોલર છાપે છે એ ડોલર જ છે, ત્યારે આપણે રૂપિયામાં એ ઘસાતા જઈએ છીએ. એટલે આ બધી પરિસ્થિતિમાં અમેરિકાની પરિસ્થિતિ આજની તારીખમાં એનું આંતરિક દેવું જવા દઈએ, કુલ દેવું તો ઘણું હશે, પણ માત્ર સરકાર ઉપરનું દેવું જોઈએ તો પણ એના જીડીપીના 134% છે, which is worrisome. એટલે અમેરિકન અર્થવ્યવસ્થામાં આ તો પરિસ્થિતિ છે જ, વધતા યુક્રેન યુદ્ધ માટે થઈને એમને જે કંઈ ખર્ચો કરવો પડે એ ખર્ચો કરવાનો. એટલે સરવાળે અમેરિકન ઇકોનોમી ઇઝ લોડેડ બિયોન્ડ અ પોઈન્ટ. અને એના કારણે જે ફુગાવો વધ્યો છે એ ફુગાવાને નાથવો એ એમની પહેલી પ્રાથમિકતા છે. હવે વિશ્વભરના જે સેન્ટ્રલ બેન્કર્સ છે, આપણે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જેવા, એમણે આ પરિસ્થિતિમાં વ્યાજ દર વધારવાનો સરળ ઉપાય જ ગણ્યો છે. તો વ્યાજ દર વધારો એટલે નાણાં ધિરાણ મોંઘું પડે અને રિઝર્વ બેંક પાસેથી મોંઘું મળે એટલે બેંકો એને પોતાનું માર્જિન રાખીને ધીરે, એટલે એ વધારે મોંઘું પડે, બેંક રેટ્સ વધી જાય તમારા. આ સરળ વાત થઈ. એક કોઈ સેગમેન્ટને ફાયદો પણ થાય. આખર પેન્શનર્સ છે, એમને અત્યાર સુધી ઘટતા જતા વ્યાજની ચિંતા હતી, હવે વધતું જતું વ્યાજ એમના માટે ફાયદાકારક છે, બાંધી આવકના જે લોકો હકદાર છે તેમની માટે. પણ બાય એન્ડ લાર્જ તમારો રૂપિયો ઘસાતો જાય છે. ગઈકાલે એક ફર્ધર ઇરોડેડ 7 પૈસા આજે સુધર્યો છે, એમાં આપણે રાજીના રેટ થઈ ગયા છે. એટલે 28 પૈસા ઘસાઈને 7 પૈસા સુધરે નેક્સ્ટ ડે, then it is not improvement or gain. But yesterday was a correction where the rupee went down in comparison with the dollar. So this situation, the most trusted option or remedy is raise your bank rates. So the loans will become costlier, and by that the spending will be controlled. And spending will be controlled, therefore you have to
accept that price sensitivity of demand being what it is, it will come down. But in our case, it is the demand side problem. It is not the supply side problem. So far so, you are not able to find a solution of this kind. Simply controlling the rates through the central banker and improving the lending rates, you are not going to be very successful, because you also have to guard your economy against stagflation. If your rates are increased beyond a point, then the sensitivity will affect the demand. And if the sensitivity affects the demand, that is again contributing to the recession. So inflation you control, the other side you create a problem of recession, and also create a problem of kind of a sluggishness in the overall economy. So the issue is, yes, America will face is facing the recession, and in that, I think in a globalized economy, and otherwise also in the largest economy on the earth that America is, that gets affected, obviously every other economy will be affected. Now, to add to that is the Ukraine-Russia conflict. So, America doesn't seem to be reviving as far as economy is concerned in a near future. And because of that, you also can not expect your economy to revive, because America is also heavily dependent upon imports for their in-country consumption. So obviously their imports will also go down. If you are buying, then because the dollar becomes costly, your purchases will be costlier. The other currencies also will similarly go up. So in general, you will let loose the train of higher cost money. And ultimately, if you talk in terms of demand sensitivity or sensitivity of demand, everywhere, it will have a dampening effect on the growth of the economy. So it's not only that you are creating the solution of inflation. While doing so, you are creating another problem of stagflation. So this is bit like between devil and a deep sea. એટલે તમારે આ વસ્તુને પણ ધ્યાનમાં રાખવી પડશે, અને એ વસ્તુને ધ્યાનમાં રાખીએ તો અમેરિકાની અર્થવ્યવસ્થા અત્યારે જોખું થઈ ગઈ છે, અથવા તો ત્યાં મંદીના આસાર દેખાય છે. એપરન્ટલી નથી દેખાતા. એપરન્ટલી એ લોકોનો અનએમ્પ્લોયમેન્ટ રેટ ઇઝ અપ થયો છે, સુધર્યો છે. આ 2020 નો છે, એના પછીના અનએમ્પ્લોયમેન્ટ રેટ જોઈએ આપણે તો એ પછીના સુધર્યા છે. 2020 માં 8.1% અનએમ્પ્લોયમેન્ટ રેટ હતો. જ્યારે જ્યારે અમેરિકામાં ઇન્ફ્લેશન થયું છે ત્યારે 2009 માં 9.3 હતો, અને પછી 5.8, 6.9, 5.6, 1982 માં 9.7 અને 1980 માં 7.2. So these are high unemployment rates, but this is the highest 2020. But it seems that the unemployment rate is coming down in US, and therefore they may be happy about the unemployment rate and the waiting queues for the job getting receded. But India, for a while, cannot say that, because in India, the bulk of the growth will come in terms of employment and reduce the unemployment, provided the economy revives substantially. Here we have, just before few days we discussed in our show, કે ભારતમાં વિકાસ થાય છે પણ જોબલેસ ગ્રોથ છે, કારણ કે the employment elasticity has almost come down to zero. એટલે આપણે ગમે તેટલો વિકાસ કરીએ તો પણ it will be a jobless growth, અને એનાથી એમ્પ્લોયમેન્ટમાં બહુ ફાયદો નહીં થાય. જે અમેરિકાના કિસ્સામાં એટલું લાગુ નથી પડતું, તો tackling 12% plus unemployment rate is not easy. This is highest in last 40 years. એટલે આ બધું જોઈએ આપણે તો
અમેરિકાની અર્થવ્યવસ્થા જોખું ખાઈ જાય તો એની અસર લગભગ આખી દુનિયાને થાય, જ્યાં એક યા બીજી રીતે ડોલર કરન્સીમાં ડીલ કરતા હોય, અમેરિકા સાથે વેપાર કરતા હોય, અમેરિકા પાસેથી ટેકનોલોજી લેતા હોય, આ બધામાં ક્યાંક ને ક્યાંક એમને આ જે પ્રાઇસ ઇન્ફ્લેશન છે તે નડશે. સો it will be difficult for US, though not impossible, to sort of rectify this kind of downslide in terms of growth and also in terms of unemployment. Let us see, but India right now we are seeing we are bursting at seams. આપણે ત્યાં અત્યારે પણ માંડ ટાઇફોઇડમાંથી દર્દી ઉઠ્યો હતો, આપણે બહાર નીકળ્યા કોવિડમાંથી, વળી પાછું કોવિડે માથું ઉંચકવાનું શરૂ કર્યું છે. કેસ વધે જાય છે. આજથી 2 મહિના પહેલા આપણે આપણા શોમાં કહ્યું હતું કે ધ ફિફ્થ વેવ could strike India, and don't be very happy to give up every precaution, especially mask, social distancing. એ વખતે કદાચ એટલું એનું સચ્ચાઈ નહીં લાગી હોય, પણ આજે જે રીતે કોવિડના કેસીસ વધી રહ્યા છે અને પરહેપ્સ ઇટ ઇઝ લિટલ મોર સ્ટ્રોંગર, જે પ્રકારનું ટેમ્પરેચર ને એ બધાનો ઓબ્ઝર્વ થયું, કાલે ડોક્ટર માવલકર સાહેબે કહ્યું હતું. એટલે આપણે એક બાજુ ફરી પાછું કોવિડ આપણા ત્યાં પ્રગટ થઈ રહ્યો છે, ફિફ્થ વેવ. બીજી બાજુ હજુ આપણે સંપૂર્ણપણે જે મોટા અને મધ્યમ ઉદ્યોગો છે તે કદાચ they are back to more or less normal, પણ નાના ઉદ્યોગો તો હજુ ઘણા બધા તો ચાલુ જ નથી થયા. એટલે રિવાઇવિંગ ધેટ ઇકોનોમી, રિવાઇવિંગ ધેટ સેક્ટર which provides maximum employment through unit of investment, I think એમાં હજુ આપણે ઘણા આગળ વધવાનું છે, અને તો જ આપણે પાછી આપણી અર્થવ્યવસ્થાને 7% કે 8% કન્ટિન્યુઅસ ગ્રોથ પર મૂકી શકીશું. એટલે આપણા માટે પણ આ બધી જે ઘટનાઓ ઘટી રહી છે એ સારા એધાન નથી, એ આપણી અર્થવ્યવસ્થાને પણ નડશે, એમાં શંકા લાગતી નથી. પ્રવીણભાઈ. ઓકે, કેતનભાઈ, જે વ્યાસ સાહેબે કહ્યું ને કે જે અત્યારે ઘટી રહ્યું છે સારા એંધાણ નથી, આવનાર સમયમાં જે થશે એ તો આવનાર સમયમાં ખબર પડશે, પણ એંધાણ સારા નથી. હવે અમેરિકન ફેડરલ રિઝર્વ સહિતની તમામ જે મધ્યસ્થ બેંકો છે, વ્યાજદર વધાર્યો, આ પગલા પાછળનું કારણ હતું ફુગાવાને નીચે લાવવો. પણ આપના મતે મંદી અને ફુગાવો આ બે વચ્ચે લોકશાહી વ્યવસ્થા માટે કયું પરિબળ વધુ જોખમી છે, અત્યારના સંદર્ભમાં વાત કરીએ? આમાં એવું છે કે બંને ઇન્ટરરિલેટેડ છે, એટલે બંને જોખમી છે. આપણે પહેલા એકવાર ડિબેટમાં અહીંયા આપણે ડિબેટમાં વાત થઈ 3 મહિના પહેલા કે ડોઇશ બેંકે સૌથી પહેલા લાસ્ટ યર જ કહ્યું હતું કે અમેરિકામાં રિસેશન આવવાની શક્યતા છે, પણ એ વખતે યુક્રેન વોર નથી, અને યુક્રેન વોર થયા પછી અમેરિકામાં રિસેશન ચાન્સીસ વધી ગયા. હવે આને માટેના અમુક પરિબળો છે. સૌથી પહેલું પરિબળ એ છે કે અમેરિકામાં કોવિડને લીધે $1.9 ટ્રિલિયન એટલે કે $1900 બિલિયન નું પેકેજ લાસ્ટ યર આપ્યું હતું બીદેને. એ આપ્યું એટલે આખી ઇકોનોમી જે કહેવાય કે ઇકોનોમી બીકેમ વેરી હોટ. પણ એ પછી કોઈને ખબર નથી કે યુક્રેન વોર થશે, એટલે અમેરિકાની ઇકોનોમીની ગ્રોથ લાસ્ટ યર સારી રહી, શેર માર્કેટ ઘણા ઉપર ગયા. હવે ઇન્ફ્લેશન જ્યારે એકવાર વધવાનું શરૂ થાય તો એને માટે બે વસ્તુઓ છે કે એને કંટ્રોલ કેવી રીતે કરવું. કારણ કે ઇન્ફ્લેશન કંટ્રોલ કરવા અત્યારે આજે બી યુરોપિયન યુનિયનની મિટિંગ ચાલે છે અને આ ડાવોસમાં થઈ, તો એ બધી મિટિંગોમાં એક જ વસ્તુ છે અત્યારે કે ઇન્ફ્લેશન છે. હવે બ્રિટન જેવા કન્ટ્રીમાં 11% ઉપર ગયું છે, યુરોપની અંદર 6 થી 7% છે, અમેરિકામાં 7.4 છે, 8% સુધી પહોંચી જાય. એટલે આ ઘણા દેશોમાં તો 20 વર્ષ પછી કે 15 વર્ષ પછી આટલું બધું ઇન્ફ્લેશન જોવા મળ્યું છે. હવે આને કંટ્રોલ કરવા માટે બે જ વસ્તુ છે. એમાં બે બહુ મોટા ઇકોનોમીઝ થઈ ગયા. જયનાભાઈ વાત કરી કે અમેરિકામાં 1884 પછી 9 રિસેશન આવી ગયા. તેમાં 3-4 બહુ શાંતિથી નીકળી ગયા. એક 1930, એક 1970, એ અને પછી 1981. એ રિસેશન બહુ મોટા રહ્યા, અને 2008 ફાઇનાન્શિયલ ક્રાઇસિસ. તો આમાં એક સ્ટાન્ડર્ડ થિયરી છે, એક તો કેસની થિયરી છે. કેસનું એવું માનવું છે કે જ્યારે એકવાર આવી રીતે ઇન્ફ્લેશન વધતું જાય અને માર્કેટની અંદર પરિસ્થિતિ અવ્યવસ્થિત થાય, તો જે કહેવાય ને એને બહુ સારી ટર્મ આપી છે, એનિમલ સ્પિરિટ, એટલે કે ફિયર અને અસંતોષ અને એકદમ જે કહેવાય
કે પેસિમિઝમ, નિરાશા એ વધતી જાય. એ જેમ જેમ વધતી જાય એટલે એ સ્પાઇરલ શરૂ થાય. અને એની અંદર જે કહેવાય કે આપણે જે એ લોકો આપણે ઘણીવાર કહેતા હોય છે કે ઇન્ડેક્સ શું છે, વાઇપ શિફ્ટ, તો એ તો અમેરિકામાં શરૂ થઈ ગયું છે છેલ્લા 3-4 મહિનાથી. બીજા એક બહુ મોટા, આ બે જણા ઇકોનોમીમાં સ્ટાન્ડર્ડ કહેવાય, મર્ટન ફ્રીડમેનનું માનવું એવું છે કે જે 2008ની અને એ પહેલાની જે ક્રાઇસિસ આવી એ અમેરિકામાં જે ડેટ, અમેરિકા એક એવો કન્ટ્રી છે કે દે કેન ગો ફોર ડેટ અપ ટુ એની લિમિટ. એનું એક કારણ છે, 1980માં જાપાને ત્યાં ઇન્વેસ્ટ કર્યું, 90માં ચાઇના અને ઇન્ડિયા હેલ્પ કરી. તો દુનિયામાં અત્યારે કોઈ પણ દેશમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો સૌથી પહેલા લોકોની નજર અમેરિકા પર જાય, પછી યુરોપ પર જાય અને ચાઇનામાં લેબર અને ટેકનિકલ. તો અમેરિકાને એ ફાયદો છે કે કોઈ આપણે જોઈએ કે વર્લ્ડની જેટલી બી રિઝર્વ કરન્સી છે તેમાં લોકો વર્ષોથી વાત કરે છે પણ ડોલર રહે છે. અને આ વખતે એક પરિસ્થિતિ ખૂબ જ જુદી છે. 1970માં જે હતું કે 2008માં હતું, આ વખતે ડોલર સ્ટ્રોંગ છે. આ પહેલાના બધા રિસેશનમાં ડોલરની વીકનેસ હતી. પહેલીવાર પરિસ્થિતિ એવી છે કે ડોલર બાકી બધી કરન્સી કરતા સ્ટ્રોંગ થઈ રહ્યો છે. તો આનું કારણ એક એ છે, એક તો લોકો પાસે હજુ થોડા પૈસા છે, અને બીજી એક વસ્તુ છે કે આપણે ઇન્ડિયા કરતા યુરોપ અને અમેરિકાની પરિસ્થિતિ અત્યારે બહુ જુદી છે. એનું કારણ એ છે કે અમેરિકામાં 40 વર્ષમાં લોએસ્ટ એટલે કે 3.6% અનએમ્પ્લોયમેન્ટ રેટ છે, 10 મિલિયન જોબ ખાલી પડી છે. એટલે આમાં બે વસ્તુ થાય કે એક તો જોબ ખાલી પડી છે એટલે યુરોપમાં પણ એની ચિંતા છે કે પીપલ વિલ આસ્ક ફોર ધ વેજ હાઇક, એ પગારનો વધારો માંગે. એ બ્રિટનમાં બી અત્યારે રેલવેમાં સ્ટ્રાઇક થઈ છે, બ્રિટિશ એરવેઝ પર સ્ટ્રાઇક જાય છે. એટલે અમેરિકાની પરિસ્થિતિ અને યુરોપની પરિસ્થિતિ આપણા કરતાં થોડી જુદી છે. હવે ફેડ રેટ વધતો વધારવો જ પડશે. મર્ટન ફ્રીડમેન કહે છે એ પ્રમાણે બી કે બેંક મોનેટરી લિક્વિડિટી જો વધારે પડતી બેંક રોકે તો પછી રિસેશન એકદમ ભારે આવશે. પણ આવતા વર્ષ સુધીમાં 3.5% જેટલો, એટલે કે 2.5 હમણાં વધ્યો, એની પછી 0.5 વધ્યો. તો બધા જ ઇકોનોમિસ્ટનું માનવું છે કે 3.5% જેટલો ઇન્ટરેસ્ટ રેટ અમેરિકામાં વધશે, કે જે 20 વર્ષ સુધી નિયર ઝીરો રહ્યો હતો. બીજી વસ્તુ એ છે કન્ઝ્યુમર સ્પેન્ડિંગ અત્યારે તો રોબસ્ટ છે ત્યાં આગળ હજુ, પણ ધીરે ધીરે જે ડિમાન્ડ છે એ ઘટતી જશે. આ બધી પરિસ્થિતિના 3 કારણ છે. એક તો કોવિડ પછીની સ્લો રિકવરી, રશિયાની વોર, પણ ત્રીજું મોટું કારણ એ પણ છે કે આખી સપ્લાય ચેઇન ચાઇનાને લીધે, જે અમને કોવિડમાં શટડાઉન કર્યું ને, તો એક સાથે 3 વસ્તુ થઈ રહી છે. યુક્રેનની જે વોર છે એ મને નથી લાગતું, કારણ કે કાલે યુક્રેનને અને મોલ્દોવાને અને જોર્જિયાને એસેશન માટે યુરોપિયન યુનિયનમાં સ્વીકાર્યા, એટલે આ વોર હજુ બીજા 3 થી 6 મહિના સુધી ખેંચાય એવી શક્યતાઓ છે. એટલે કે આ બધા પરિબળોને આપણે જોઈએ તો 2 વસ્તુ છે આમાં સારી. એક તો હાઉસિંગ બબલ નથી જે 2008માં હતો. બીજી વસ્તુ ડોલર સ્ટ્રોંગ છે, પણ અનએમ્પ્લોયમેન્ટ ફિગર સારી છે, એટલે ફેડમાં રેટ વધતા જશે. ફેડના રેટ વધવાની લીધે આખા વિશ્વની જે ઇકોનોમી પર એની ઇમ્પેક્ટ આવશે, કારણ કે ડોલર સ્ટ્રોંગ બનશે એટલે અમેરિકાના જે એક્સપોર્ટ છે એની પ્રાઇસ વધશે. સામે સામે બાકીની કરન્સીઓ વીક થશે. યુરો, પાઉન્ડ તો ઓલરેડી 14 થી 15% જેટલો નીચે જતો રહ્યો છે, રૂપિયો નીચે જઈ રહ્યો છે. તો આપણે જે ઇમ્પોર્ટ કરીએ છીએ એ હવે આપણને પહેલા કરતાં વધારે મોંઘો પડશે. એટલે આ જે રિસેશન છે એટલે આમાં જનરલી જે ઇકોનોમિસ્ટ હોય કે આ બધા જે નોમુરા બેંક છે, ડોઇશ બેંક છે કે સ્ટેન્ડર્ડ મોર્ગેજ છે, એ લોકો 2023 એટલે કે 40 થી 50% અમેરિકામાં આવતા વર્ષ સુધીમાં રિસેશનના ચાન્સીસ માને છે. યુરોપની અંદર રિસેશન કરતા સ્ટેગ્ફ્લેશનના ચાન્સીસ વધારે છે. અને 2024 સુધી આવી પરિસ્થિતિ રહે એવી હવે મોટા ભાગના દુનિયાના જેટલા બી લીડિંગ ઇકોનોમિસ્ટ છે, અર્થશાસ્ત્રીઓ છે, એ દરેકનું માનવું છે કે આવતા વર્ષ સુધીમાં રિસેશન અમેરિકામાં આવશે, 40%, 50% કે 60%. પણ એ રિસેશન પહેલા જેટલું બહુ ખરાબ નહીં આવે. પણ આમાં બીજું એક ફેક્ટર જે વાઇલ્ડ કાર્ડ છે એ રશિયન વોર છે, કે જો એનર્જી પ્રાઇસીસ હજુ પણ ઉપર ગઈ અને ફૂડ પ્રાઇસીસ પણ ઉપર રહી તો પછી રિસેશન જે આવશે એ આજે અત્યારે જે અર્થશાસ્ત્રીઓ વિચારે છે એના કરતાં પણ વધારે પડતો હશે. આપણે જોયું કે આપણે જે કહ્યું એ પ્રમાણે કે જે જીડીપી ગ્રોથ રેટ છે એ અમેરિકાનો 2.2 થી 1.9 કર્યો છે, પણ એમની ઇકોનોમી 3 સ્ટેન્ડર્ડ છે, બહુ ફેર નથી પડતો. ચાઇનાની 4.3, 5.2 માંથી 4.3 કરી નાખી છે. ઇન્ડિયાનું 7%ની આજુબાજુ કે છે. પણ મારું એવું માનવું છે કે જો આ પરિસ્થિતિ વધારે ગંભીર રહેશે તો કદાચ એનાથી પણ નીચે જશે. તેમાં આપણે માટે મુશ્કેલી શું છે કે આપણી ઇકોનોમી $3.1 ટ્રિલિયન છે.
એટલે આપણે જે ટોલ્સ્ટોય કે જે રીતે કહીએ તો કે હેપી ઇકોનોમીઝ આર ઓલ એલાઇક બટ અનહેપી ઇકોનોમિક્સ આર અનહેપી ઇન ઇટ્સ ઓન વે. એટલે કે 60% કન્ટ્રીઓનું ડેટ બર્ડન વધતું જશે. આપણું 98.4% પર પહોંચી ગયું છે. અમેરિકામાં જે ડેટ બર્ડન છે એમાં એ લોકોને મુશ્કેલી કેમ નથી પડતી કે આમાં $60 ટ્રિલિયન તો ખાલી ટ્રમ્પે 5 વર્ષમાં વધાર્યું, પણ એ પછી ઇકોનોમિક પોલિસી થોડી સરખી થઈ છે. તેમની ઇકોનોમી એટલી મોટી છે એટલે એ લોકો આને એબ્સોર્બ કરી શકશે. યુરોપિયન યુનિયન પણ એબ્સોર્બ કરી જશે, કારણ કે એ લોકો 1% જીડીપી તો યુક્રેન વોર માટે રાખી છે અને બીજો 1% એ લોકો ડિફેન્સ તૈયારીમાં રાખી છે. એટલે આ બધી પરિસ્થિતિમાં આ વર્ષે રિસેશન ના આવ્યું તો આવશે વર્ષે તો રિસેશન આવવાની શક્યતાઓ ખૂબ જ વધારે છે. અને રિસેશન આવવાની સાથે જ અમેરિકાનો ગ્રોથ રેટ ઘટશે. સાથે સાથે જે ઇમર્જિંગ માર્કેટ છે ઇન્ડિયા અને બીજા બધા એ ઇમર્જિંગ માર્કેટને પ્રોબ્લેમ થશે. અને જે ફ્લાઇટ ઓફ ઇકોનોમી એટલે કે એફઆઈઆઈ અને જે આપણે જે આવે છે એ ખૂબ જ જલ્દી, એટલે કે આપણે કહીએ કે જે આપણે વિચારી છે એના કરતાં પણ વધારે ફ્લાઇટ ઓફ કેપિટલ થઈ શકે. એફડીઆઈ જે આવતી હોય છે એનો ગ્રોથ, એનો જે રેટ છે એ ઘટી શકે. પેન્ટઅપ ડિમાન્ડ જે અમેરિકામાંથી એ હવે ધીમે ધીમે ઓછી થતી જાય છે. એટલે કે આ બધી પરિસ્થિતિમાં અમેરિકામાં તો મોટે ભાગે જે ચાન્સીસ છે એ આવતા વર્ષ 8 થી 12 મહિનામાં આવવું જોઈએ, કારણ કે એમએસસીઆઈ ઇન્ડેક્સ એ પણ એક જ વીકમાં 1.5% ગયો છે અને બોન્ડમાં સેલ વધી ગયું છે. ઇન્ફ્લેશન પ્રોટેક્ટેડ બોન્ડ, ઇન્ડસ્ટ્રીયલ મેટલ, ગોલ્ડ અને પર્ટિક્યુલરલી બિટકોઇન ક્રિપ્ટોકરન્સી, એ બધામાં જે સડનલી એકદમ જે બેર માર્કેટ આવ્યું છે એ જોતા લાગે છે કે રિસેશન વધશે. ઇન્ડિયા વિશે આપણે સેકન્ડ હાફમાં વાત કરીએ. બહુ સારી વાત કરી. તમે ફ્યુલ અને ખાદ્ય પદાર્થોની વાત કરી તો એની શક્યતાઓ પણ હજુ કોરંબે છે, મતલબ કે હજુ શક્યતાઓ એટલી સારી દેખાઈ રહી નથી. એ ચિંતાનો એક વિષય છે અને એટલા માટે એંધાણ થોડા ખરાબ છે. એક બ્રેક માટે રોકાઈશું. હવે જે અલગ અલગ મત વ્યક્ત કરી રહ્યા છે તમામ એજન્સીઓથી માંડી અર્થશાસ્ત્રીઓ, તે મતોની વિભિન્ન પાસાઓ પર ચર્ચા કરીશું. ડોક્ટર હાર્દિક બ્રહ્મભટ્ટ અને સવાલ કરીશું. બ્રેક બાદ ચર્ચા યથાવત. વેલકમ બેક. રિયલ ડિબેટમાં ચર્ચા અમેરિકામાં મંદીની શક્યતા અને તેની વૈશ્વિક અસર. ચર્ચા આગળ વધારીએ. આપણી સાથે ડોક્ટર હાર્દિકભાઈ બ્રહ્મભટ્ટ છે. હાર્દિકભાઈ, વ્યાસ સાહેબે અને કેતનભાઈએ જે વાત કરી, ચલો એંધાણ તો છે, સેકન્ડ હાફમાં કદાચ થોડું પિક્ચર વધારે ક્લિયર થશે, પણ અલગ અલગ સ્ટેટમેન્ટમાં જેપી મોર્ગન ચેઝ એન્ડ કંપનીના માલિક જેમી ડિમોને બરાબર વર્તમાન સમયમાં રોકાણકારોને આર્થિક વાવાઝોડા સામે તૈયાર રહેવાનું કહ્યું હતું. એક વાત આ, કેમ કે અર્થતંત્ર જે પડકારો અને સંઘર્ષમાં છે એ સ્થિતિના હિસાબથી. તેની સામે બીજી વાર્ષિક કતાર ઇકોનોમિક ફોરમના પ્રતિનિધિઓએ પણ ચેતવણી આપી હતી કે અમેરિકા મંદી તરફ આગળ વધી રહ્યું છે. આ બંને મત પર આપ કેટલા સહમત છો? ખાસ કરીને આ બે મત ઉપર આપણે જ્યારે વાત કરવામાં આવીએ તો સૌથી પહેલા હું વાત કરું કે આપણે જે ગ્લોબલ સ્તર ઉપર કે જે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ પર જે ચર્ચા થઈ રહી છે કે આવનારા સમયમાં કે અત્યારે જે સમય ચાલ્યો છે ભાઈ ત્યારે સ્ટોક માર્કેટને ફટકો પડે કે કંપનીના ભાવ દરને અસર થાય, તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમ પર 2020માં માર્કો ટોરેન્સે એક સારું એક રિસર્ચ પેપર મૂક્યું હતું ને એની અંદર ઓલરેડી આ વસ્તુની ચર્ચા કરી હતી કે આજે લાંબા ગાળે બી જોવા જઈએ તો આજે નહીં તો કાલે એક રિસેશન નામની એક વસ્તુ એવી છે કે આર શબ્દ જ્યારે ઇકોનોમીમાં જ્યારે આર શબ્દનું રિફ્લેક્શન આવતું હોય તો બધા ચાહે છે કે ભાઈ એ ક્યારે બી છે ને રિસેશન નામનું ના આવે. અગર વાત કરીએ 1950 થી લઈને તો 1950 થી લઈને અત્યાર સુધી 4 વાર મેજર જ્યારે રિસેશન આયા, 1975, 1982, 1991 કે પછી 2008-9 વિશે આપણે વાત કરીએ, એ ટાઈમ ઉપર બી આપણને ઘણું એવું લાગતું હતું. અને થોડુંક હું ઇન્ડિયાના ફોકસ ઉપર બી આજે કહેવા માંગીશ કે આપણને બધાને જ્યારે એ વસ્તુ લાગી રહી છે કે આજે યુએસએ ની અંદર રિસેશન આવશે અને એના લીધે ગ્લોબલ ઇમ્પેક્ટ આપણો બહુ ઇમ્પેક્ટ થવાનો છે કે ભાઈ આપણને બી અસર થશે. 100% સાચી વાત છે કે જેપી મોર્ગનમાંથી જે સીઈઓ એ કીધું કે ઇવન આપણે રોટર્સની વિશે વાત કરીએ કે જે 22 જૂને એમનો આર્ટિકલ આવ્યો એમના વિશે બી વાત કરીએ. તમે આજે ચોમાસાના સિઝનમાં તમે આજે જો બહાર નીકળો છો અને તમને એવું લાગતું હોય કે વરસાદ પડે અને તમે બચી જાઓ, એ વસ્તુ શક્ય નથી બનવાની. પણ હા, તમારી પાસે જો છત્રી સારામાંની હોય કે તમને એક રેનકોટની ફેસિલિટી તમને પ્રોવાઈડ કરવામાં આવે, કાં તો એ બી ના હોય તમારી પાસે ખાલી એક પેપર કે પૂઠું બી હોય, તમે ખાલી હાથ બી આમ બે રાખો તો તમે બચવાના તમારી પાસે ચાન્સીસ છે. એટલે આપણે થોડું લાઇટર વેમાં કહું, ઘણી વખત વધુ પવન આવે તો છત્રી કાગડો થાય આપણે ત્યાં કહેવાય ને, એવી શક્યતા હજુ સુધી તમે બરાબર છે નથી. એટલે અત્યારે પછી કેવું છે કે અત્યારની પરિસ્થિતિની અંદર આપણે જોવા જઈએ તો
ગ્લોબલ ઇકોનોમી એક એવા સ્તર ઉપર છે અત્યારે કે જ્યાં શક્યતાઓ છે કે ભાઈ તમારી છત્રી કાગડો બી થઈ જાય, કે જેની આપણે વાત કરીએ કે આજે 70 વર્ષની યુએસની ઇકોનોમીની આપણે ચર્ચા કરીએ તો 0.25% નો ડિફરન્સ જે આજે જોવા મળ્યો છે, જે આવનારા ટાઈમની અંદર 3.4 નો બી % ડિફરન્સ આવશે, ઇન્ફ્લેશનની અંદર વધારો બી થશે. પણ આપણે સામે એ વસ્તુની બી આપણે કબૂલાત કરવી પડે કે આપણે જ્યારે સરકારો વિશે બી જ્યારે ચર્ચા કરતા હોઈએ છીએ કે આજે કઈ ટાઈપની ઇકોનોમી છે એના ઉપર આપણે જ્યારે વાત કરીએ છીએ તો યુએસએમાં મિક્સ ઇકોનોમી છે. જ્યારે આજે 1164 કંપનીઓએ જ્યારે રશિયાની અંદર મેન્યુફેક્ચરિંગ બંધ કર્યું છે કે રશિયા સાથેના એમના છેડાઓ જે એમને ફાડ્યા છે તો એના લીધે ચોક્કસપણે મેન્યુફેક્ચરિંગ ઉપર ને કંપનીઓ ઉપર અસર થશે. હમણાં વાત કરીએ કે ફેબ્રુઆરી મહિનાની અંદર આપણે વાત કરીએ તો યુએસએના 150 ટોપ મોસ્ટ સીઈઓ હતા, એ લોકોએ સૌથી પહેલા એમનો છેડો રશિયા સાથે કે એ વખતે બહુ પહેલાથી એ લોકોએ થોડું પ્રિડિક્શન એ લોકોને લાગતું હશે કે ભાઈ આજે ઇકોનોમીનું સંતુલન થોડું ઘણું બગડે છે તો 150 લોકોએ જે ટોપ મોસ્ટ સીઈઓ કહેવાય છે. હવે જ્યારે આપણે સીઈઓ ટોપ મોસ્ટ કહીએ છીએ તો યુએસએ ના કહીએ છીએ પણ એ આખા વર્લ્ડ લેવલ પર એ લોકોનો ઇમ્પેક્ટ હોતું હોય છે. તો આજે એ ઇમ્પેક્ટ માટે બી વાત કરીએ તો ગ્લોબલ અને વૈશ્વિક સ્તરે આજે યુએસએ ની આજે 1200 કંપનીઝની આપણે વાત કરીએ આશરે તો એ 1200 કંપનીઝનું ઇમ્પેક્ટ ગ્લોબલ લેવલ પર ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે આજે રહેવાનું છે. એમાં ભારત બી ક્યાંય બહાર નથી કે એ બધી કંપનીઓ આજે ઇન્ડિયામાં બી ઇફેક્ટ કરે છે. તો ક્યાંક ને ક્યાંક રોકાણકારોને બી આવનારા સમયની અંદર ક્યાંક થોડું ઘણું પ્રોબ્લેમ થોડો આવી શકે છે. પણ એક આપણે એવી વાત કરીએ કે એટલું નહીં આવે જેટલું જે 2008-9માં હતું કે 8-9માં બી જે પ્રોબ્લેમ હતો. કારણ કે જો ભારતની ખાસ કરીને વાત કરીએ કે ઇન્ડિયાની પોટેન્શિયલ વિશે વાત કરીએ કે જેમ વ્યાસ સરે બી વાત કરી કોવિડ માટેની બી કે થર્ડ વેવ ને આવશે તો આજે વર્લ્ડ લેવલ ઉપર આજે જોવા જઈએ તો રસીકરણના વિશે વાત કરીએ કે આજે બીજા દેશોને આપણે વેક્સિનેશન જે સપ્લાય કરીએ છીએ કે આપણા પોતાની અંદર અહીંયાના બી જે ડ્રાઈવ આપણે ચલાવી રહ્યા છે એની અંદર વાત કરીએ તો ઇન્ડિયા આજે બહુ સારા સ્થાન ઉપર છે કમ્પેરેટિવલી. નંબર 1 તો ના કહી શકાય પણ ઘણા સારા સ્તર ઉપર છે કે જ્યાં આપણે પહેલી અને બીજી વેવ વખતે જે મહામારી જે આપણે એ જોઈ હતી એના કરતા કમ્પેરેટિવલી અસર જો વધારે બી થાય તો આપણે એને સામનો કરી શકીએ. આ બધા જ્યારે ઇકોનોમીને બધાની ચર્ચા કરીએ છીએ ત્યારે ક્યાંક ને ક્યાંક આપણે બિલ ગેટ્સની વાતને ભૂલી જઈએ છીએ કે બિલ ગેટ્સે બહુ પહેલા આ વસ્તુને પ્રિડિક્ટ કરી હતી કે ભાઈ આવનારા સમયની અંદર આ તો રશિયા યુક્રેન તો આપણે કદાચ છેલ્લું યુદ્ધ જોઈ રહ્યા છે, એના પછી ક્યારે બી આવું ફિઝિકલ યુદ્ધ જોવા જ નહીં મળે, કાં તો કેમિકલ વાળું જોવા મળશે કાં તો ફાર્માસ્યુટિકલ ને વસ્તુને જોવા મળશે. તો આજે હેલ્થકેર સેક્ટરને બી જોવા જઈએ તો ઇન્ડિયાનું હેલ્થકેર સેક્ટર ધીમે ધીમે એટલું પ્રોમિનન્ટ થતું જાય છે કે આજે ઇન્ડિયા આખા વર્લ્ડ પર એ આખા વિશ્વ લેવલ પર આજે એનો કંટ્રોલ જમાઈ શકશે. બીજી વસ્તુ બહુ પાવરફુલ વસ્તુ છે એને કહેવાય અનઓર્ગેનાઇઝ સેક્ટર ઇકોનોમીમાં કહેવાય કે ખાસ કરીને ગમે એટલું રિસેશનની આજે વાત કરું 2008-9ના આપણે નજીકના સંદર્ભમાં લઈએ 2008-9માં બી આપણે જોયું હતું અને હું તો રિસન્ટલી પેન્ડેમિકને બી એવું માનીને ચાલુ કે ચલો પેન્ડેમિકના સમય પછી બી અનઓર્ગેનાઇઝ સેક્ટર કે ભાઈ એને ગ્રો થવાના ઓપોર્ચ્યુનિટી નથી મળી પણ આજે ચાઇનાથી રમકડા આવતા બંધ છે. અત્યારે બી ઘણી જગ્યાએ આપણને રમકડા જોવા નથી મળતા. 26 જાન્યુઆરીએ જ્યારે દરેક 4 રસ્તે જ્યારે ઝંડા વેચાતા હોય છે કે વેલેન્ટાઇન ડે ઉપર જ્યારે ગુલાબો વેચાતા હોય છે એ બધી વસ્તુ જ્યારે ચાઇનાથી પહેલા આવતી હતી એ બધી વસ્તુ આજે ક્યાંક ને ક્યાંક ઇન્ડિયાની અંદર જ આજે મેન્યુફેક્ચરિંગ થઈ રહ્યું છે. તો ક્યાંક ગ્લોબલ લેવલ ઉપર બી જ્યારે સપોર્ટ સિસ્ટમ વાઇઝ જોવા જઈએ અને અમુક ઘણી બધી વસ્તુઓ પર આપણે ચાઇના પર નિર્ભર પણ છીએ અને નથી આવતી તો આપણને પ્રોબ્લેમ થાય છે. અમુક સમયથી ચાલી રહી છે. કરેક્ટ. એટલે આજે એના માટે બી શું છે કે સરકાર જયારે પગલા લઈ રહ્યા છે તો સામે સામે ચોક્કસપણે જેમ આપણે વાત કરી કે આવનારા જો 1 વર્ષની અંદર બી આપણે બ્રોડર આસ્પેક્ટમાં લઈએ કે 1 વર્ષની અંદર બી જો રિસેશન થોડું ઘણું બી હિટ થશે તો આપણે એ વસ્તુ માટે ઘણા આપણે માટે તૈયારી આપણે રાખવાની જરૂર છે. કારણ કે થશે શું કે આગળ આપણને ખબર જ છે કે એક બમ્પ આવવાનો છે. આજે જયારે આપણે ડિબેટ કરી રહ્યા છીએ કે આજે જે બી યુએનઓ ની અંદર આપણે વાત કરીએ કે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ ઉપર બી જયારે આ વસ્તુની ચર્ચા થઈ રહી છે તો એ વસ્તુની ચર્ચા એટલા માટે જ થઈ રહી છે કે આપણે જે બી ઇન્વેસ્ટર હોય કે જે બી કંપનીને લગતા છે કે જે બી ઉદ્યોગકારો છે કે આજે નોર્મલ હાઉસહોલ્ડ વાળા છે એ લોકોને આપણે કહી શકીએ કે ભાઈ આગળ એક બમ્પ આવી રહ્યો છે, તમે એનું ધ્યાન રાખજો. જો તો બી તમારી સ્પીડ ગાડીની જો બહુ ફાસ્ટ રહેશે તો ક્યાંક ને ક્યાંક ગાડી ઉછળી શકે છે, નુકસાન થવાના ચાન્સીસ છે. પણ જો તમે અત્યારથી થોડું સાચવી લો કે આપણું જે ઇન્ડિયાનું જે નોર્મલ ચાલતું હોય છે કે જે આપણે સેવિંગ ઇકોનોમી આપણે જે અલગથી એને ડિફાઇન કરીએ છીએ જો એના ઉપર થોડું વધારે ઘણું ફોકસ જો અત્યારથી આપણે આપી શકીએ તો લાંબા ગાળામાં આપણને ક્યાંક ને ક્યાંક થોડી રાહત મળી શકે રિસેશનના ટાઈમમાં.
ઓકે, સાચવવાની અને સંભાળવાની વાત કરી વ્યાસ સાહેબ. સેકન્ડ રાઉન્ડ છે અને બધા પાસે 5-6 મિનિટ જેટલો સમય રહેશે. એક તો હાર્દિકભાઈએ જે વાત કરી કે સાચવવાની અને સંભાળવાની જરૂર છે, બમ્પની વાત કરી, બમ્પ કેટલો મોટો છે તો આવનાર સમય નક્કી કરશે. પણ તમે જે કહ્યું કે વિશ્વની 60 થી વધુ જે કેન્દ્રીય બેંકો છે વ્યાજદર વધાર્યું. હવે આના સમર્થનમાં સિટી ગ્રુપના અર્થશાસ્ત્રીઓનું કહેવું છે કે ડિસઇન્ફ્લેશન અથવા તો ડિફ્લેશન ઘણી વખત વૃદ્ધિ માટે જરૂરી ખર્ચ વહન કરે છે. સેન્ટ્રલ બેંકના મત મુજબ સોફ્ટ લેન્ડિંગ શક્ય છે, પણ તે માટે સપ્લાયના અવરોધો અને માંગ સ્થિતિસ્થાપક રહે તે પણ જરૂરી છે. આમાં કેટલી શક્યતા આપ જોઈ રહ્યા છો? આ અંગે આપનું શું કહેવું છે? I will come to it slightly later. જી, Let me add to what Professor Brahmbhatt has said. The unfortunate part of us is we have trivials as our kind of a target boxes. China is our largest trading partner. Chinese toys or Chinese these or Chinese candles માથામાં એક વાળ બરાબર પણ એમ આપણે ડિપેન્ડન્સી નથી, એટલું નથી. The real dependency is China can put you on your nails because $4 billion worth of pharmaceutical ingredients we are dependent on China. And if that stops, 6 months time, you will not have the vitamins or most of the kind of antibiotics available in India. China is also supplying 25% of logic chips for our auto sector, without which we cannot manufacture the auto for the world market. China is even supplying 25% of cycle parts. China is lifting they are the largest buyers in the world of our cotton. China is largest buyer in the world of our iron ore. So with China, I think when we are talking about, first we should have the idea about Chinese economy vis-a-vis our economy. If we sort of convert the size of the economy in price purchase parity, then China is #1 economy in the world and America is #2. We will be 7th or 8th economy in the world. So, but these kind of wrong perceptions in the minds of Indians that we should boycott China. Well, what are you boycotting? Out of $180 approximately billion, you are importing from China almost $135 billion worth of goods, and rest you are exporting. So trade balance is minus $100 billion plus. So I think average Indian must know about this. When we get into a rhetoric and become super Deshbhaktas, this doesn't match with the reality. We are in an interdependent world, and they are so powerful that only merit would count. If the strength would count, nothing else would count. So I think we should, for the time being, worry about ourselves. We have virtually a non-entity presence to affect the world economy. Yes, we are a consumption center for them. India is the largest free market in the world. India has multiple talents who migrate eventually frustrated from this country. India has moneyed people who migrate from here. In last 3 years, almost about 25,000 plus people have migrated who are high net worth people. So these are the worries of our country. These trivials are not the worries of our country. And I'm not much worried about American economy as well, because your share in the export market is less, the world trade is less than 2%. 98% you are dependent upon your internal markets. So India is fortunate by not having that large export share. It to some extent is insulated against the global recession or any other impact of the global kind. So I think our problems are peculiar, and let us wait, watch quietly
if we can create demand in this country, as Keynes, who is famous economist, has rightly said, that you are facing recession, flood more money in the hands of more people. So if directly you can put people, put money in the hands of bottom of the pyramid population, which is substantially large, I think the purchasing of these people will themselves revive jobs and also revive the manufacturing sector. So we need to concentrate outside in, not inside out. Let the world go to hell for the recession or whatever economic size is. We are never going to be a serious contender between India and between China and America in the near future. We are saying we are third economy because we are absolute comparing. So if I can eat 4 ladus, you eat 5 montha, and somebody else eats some other sweet 7, then that 7 wala is larger. No, it's not true. You have to convert it into the price purchase parity. And in terms of price purchase parity, China is $29 trillion economy, and US is number 2, around $21, $22 trillion. We will be found, unfortunately, at 7th or 8th place. So it is, I also have patriotism, but the greatest patriotism you can have is be realistic. Let whatever we talk as an expert be something which is well studied and absolute reality. So I think we should right now mind our own business rather than worrying about America and how to insulate your country from what all is happening. Like a simple example I'll give you. When we were exporting wheat, China, which is the largest wheat producer in the world, they were busy purchasing it from India for their stock. Now this is called foresight and foresightedness. Otherwise, China also would have been tom-tomming from the rooftop that we can provide you wheat as much as you want. No. The first interest I have to see is my country, my people. And thereafter, yes, we are world citizens and we should do our whatever responsibility is discharged towards the citizens of the world. એટલે બીજા લોકોએ કન્ડિશન તમારે કરવું પડ્યું છે. તમારી સેન્ટ્રલ બેંકે પણ રેટ તો વધારે જ છે. રેપો રેટ has gone up. તો તમે શું કરશો? તમારે ત્યાં આ જ થવાનું છે. પણ એની એટલી બધી ઇમ્પેક્ટ નહીં આવે કારણ કે we are inward looking economy. Then we also have a huge agrarian sector. So far, so monsoon is good. Agriculture provide maybe GDP is barely 16 or 17%, but agriculture is one of the largest employment promoting sector, and the villages are largest purchasing sector. 50% of the cement produced in India is sold in the rural sector. 55% of the motorcycles produced in India are sold in the rural sector. 62% of clothes produced in India is sold in the rural sector. So we have several advantages. I mean, I think the wisdom would lie કે તમારે તમારા જે તાકાતના મુદ્દાઓ છે એને વધારે તાકાતવર કરવા જોઈએ. જ્યાં તમારી weaknesses છે એને cover up કરવી જોઈએ કે તમારી નબળી બાજુઓ છે એને. And we should not worry about putting some restrictions also if they are so required, but not on a drop of a hat that you come up with some novel idea. No, I think this is the time when India closes its ranks and foil, and all, irrespective of the party, sit together and say, hey, our country is going to be in difficulty, what shall we do? And let the world ranking top economists also be part of that congregation. Come out with a blueprint. This is the time you could have done it long back. If you don't plan, if you fail to plan, you are planning to fail. So I think my personal thing is that India has certain ground level peculiarities, and those peculiarities are different than other parts of the world. Neither it can become US economy, nor it can become Chinese economy, much less it can become Russian economy. We are Indian economy. And our steps should be accordingly related to the ground and to the Indian economy.
થેન્ક યુ પ્રવીણભાઈ. ઓકે, બ્લુપ્રિન્ટની પણ તમે વાત કરી, એટલે આપણી એ બ્લુપ્રિન્ટ કઈ પ્રકારની છે એ પણ ઘણું બધું મેટર કરે છે. વ્યાસ સાહેબે જે વાત કરી, એક તો ચાઇનાની વાત કરી કેતનભાઈ, પણ જે અંદાજ અને સુધારેલા અંદાજ જે બદલાય છે, હવે આ વખતે વિશ્વની અર્થવ્યવસ્થા 3% અને 2023માં 2.8%ના દરે વધશે, જે સિટી ગ્રુપનો જે સુધારેલો અંદાજ છે, તમે પણ વાત કરી. પણ આવનારી મંદીનું તમે જે પહેલા હાફમાં પણ વાત કરી હતી કે મંદીના પ્રકારો કયા અને કયા પ્રકારે હોઈ શકે, બેરોજગારીથી લઈને ત્રિમાસિક ગાળા નબળા જાય. અગાઉ સમજાવ્યું તેમ ઇન્ફ્લેશનરી ડાયનેમિક એટલે ફુગાવાજન્ય પરિબળો કેટલા મજબૂત રહે છે તે જોવાનું પણ રહે છે. આપનું આ અંગે શું માનવું છે, કઈ પ્રકારની અસરો જોવા મળી શકે કેતનભાઈ? આમાં બહુ ક્લિયર છે. બે ત્રણ વસ્તુઓ બહુ સમજવાની જરૂર છે. સૌથી પહેલી વસ્તુ તો જનરલી જે મંદી કહેવાય તેના માટે સ્ટાન્ડર્ડ ટર્મ છે ટેકનિકલ રિસેશન, કે 2 ક્વાર્ટર એટલે 6 મહિના તમારે કોન્ટ્રેક્શન થાય તો એને ટેકનિકલ રિસેશન કહેવાય. પણ હવે જે અર્થશાસ્ત્રીઓ છે, આ વખતે જે આખો જે મંદી અને ફુગાવો છે બહુ જુદો છે. એટલે કે કન્ટિન્યુઅસ સિગ્નિફિકન્ટ ડિક્લાઇન, એટલે 9 થી 12 મહિના સુધી એક્રોસ ધ ઇકોનોમી થાય તો એને આપણે આ લોકો હવે કહે છે કે ભાઈ ધેટ ઇઝ અ રિસેશન. હવે જે જયનાભાઈ વાત કરી એ બહુ વ્યાજબી છે, પણ આ વખતની મંદી અને 2008ની જે બ્રહ્મણભાઈ કહ્યું એના કરતા બહુ જુદી વસ્તુ છે. 2008 અને 2009માં દરેક વિશ્વના ઇકોનોમિસ્ટ અને લીડરોએ માન્યું હતું કે ચાઇના અને ઇન્ડિયાએ ને લીધે આખી દુનિયાને બહુ મોટું બે મળ્યું અને ઓબામાએ જે ચોપડી લખી 900 પાનાની, એમાં 10 પાના એને મનમોહનસિંહ માટે લખ્યા છે. હવે આપણે જો એ જ માનીએ કે આપણી જે ઇન્સ્યુલર ઇકોનોમી છે, ઇનવર્ડ લુકિંગ, એને લીધે આપણે બીજા બધા પરિબળોની બહુ અસર નહીં થાય. જે મને નથી લાગતું કે આ વખતે આપણે જે 2008 ને 2009 જોડે આને કમ્પેર કરીએ તો એ મેં પહેલા કહ્યું કે આ વખતે જે મંદી છે એ ઘણી જુદી છે. 2008માં ડોલર બી વીક હતો, તો આમાં અમુક પરિસ્થિતિઓનું ધ્યાન રાખવું પડશે. સૌથી પહેલું કે અમેરિકાનું હવે આપણું નંબર 1 ટ્રેડ પાર્ટનર છે, તો આપણે અમેરિકામાં જો રિસેશન આવશે તો સૌથી પહેલું આપણી 52% જીડીપી સર્વિસ સેક્ટર છે, અને એગ્રીકલ્ચર જોડે કોઈ લેવા દેવાના હોય તો આપણા બીકેઓ, કેપીઓ, આઈટી, પર્ટિક્યુલરલી ફાર્મા અને ઓટો ઇન્સિલરી અને મર્કેન્ડાઇઝ એક્સપોર્ટ, એટલે પર્ટિક્યુલર ડાયમંડ ને બધામાં બહુ મોટી ઇમ્પેક્ટ આવશે. એ ખાલી અમેરિકાની, યુરોપને બંને લીધે. એટલે ગ્રોથ સ્લો ડાઉન થવાનો છે, દિવાલ પર લખેલું છે. પ્રોલોંગ માઇલ્ડ રિસેશન રહેશે. જે લાસ્ટ ટાઈમ હતું તે 2008 થી 2000 આપણો કન્ટિન્યુઅસ ગ્રોથ રેટ 8.2% કન્ટિન્યુઅસ રહ્યો હતો, અને એની પહેલા પણ 8% હતો. અત્યારે જે આપણે પરિસ્થિતિ છે થોડી જુદી છે કે -23% કોન્ટ્રેક્શન પછી જે ઇકોનોમી ઊભી થઈ છે એમાં ફરી પાછું આ મોટું પરિબળ આવ્યું છે. અને જ્યારે ઓઇલ પ્રાઇસ 50%થી વધારે વધી છે ત્યારે આખી દુનિયામાં રિસેશન આવ્યું છે, ઇન્કમ ઘટી છે અને પ્રોડક્શન કોસ્ટ વધી છે. એટલે આમાં જે આપણે કહીએ, આપણે માનતા હોઈએ કે જે આ પરિસ્થિતિ છે એટલી બધી બીજા બધા દેશો કરતા આપણી પરિસ્થિતિ બીજી રીતે જુદી છે. અત્યારે આપણો અનએમ્પ્લોયમેન્ટ રેટ છે ઘણો હાઈ છે. હરિયાણા જેવા સ્ટેટમાં 34% છે. અનઓર્ગેનાઇઝ સેક્ટર આપણે જે વાત કરીએ છીએ, અનઓર્ગેનાઇઝ સેક્ટરનું ઇકોનોમીમાં કોન્ટ્રીબ્યુશન, પર્ટિક્યુલર આપણે 80 કરોડ લોકોને અનાજ આપવું પડે છે. એટલે જે એસએમઈ સેક્ટર છે, એમએસએમઈ સેક્ટર છે, એ અત્યારે એટલી બધી પરિસ્થિતિ એમની ઘણી સારી છે નહીં. આપણો જો રેપો રેટ અને જે રેટ વધશે હજુ બીજા 1 કે 2%, તો એસએમઈ માટે મની સપ્લાય ચોક થઈ જશે અને સિસ્ટમેટિક પ્રોબ્લેમ શરૂ થશે. અને સૌથી અગત્યની વસ્તુ એ છે કે હાઈ અનએમ્પ્લોયમેન્ટ, કન્ઝમ્પશન ઇઝ ડાઉન. એ આપણે કોવિડની પહેલેથી પ્રોબ્લેમ છે. સેવિંગ રેટ ઘટી રહ્યા છે, જે આપણે કહ્યું 75,000 કરોડ તો લાસ્ટ યર લોકોએ સોનું વેચ્યું છે, અને સાથે સાથે ઇન્કમ પણ ઘટી રહી છે. અત્યારે ઇન્ડિયામાં 25,000 મહિને કમાતા હોય પહેલા ઉપરના 10% રીચ માણસોમાં આવે છે, એટલે બાકીનાની ઇન્કમ એનાથી ઓછી છે. તો આ બધી પરિસ્થિતિમાં જો યુક્રેન વોર લાંબી ચાલે, ઓઇલ પ્રાઇસ ઊંચી રહે, તો 3 વસ્તુ થવાની શક્યતા છે. એક તો સ્ટ્રોંગ ડોલર લીધે ઇન્વેસ્ટમેન્ટ ઓછું થશે, એફડીઆઈ ઓછું થશે. ફોરેન ઇન્સ્ટિટ્યુશન ઇન્વેસ્ટમેન્ટમાં, એક્ટિવ અને પેસિવ ફંડમાં પણ ખૂબ જ સારો એવો ઘટાડો થઈ જશે. ટ્રેડ ડેફિસિટ વધશે, કારણ કે આપણે ઇમ્પોર્ટ વધારે થશે, એક્સપોર્ટ ઓછો થશે અને ડોલર મોંઘો થશે. તો એક જે કરંટ એકાઉન્ટ ડેફિસિટ છે એ પણ વધશે. એટલે આપણે રિસેશન તો આવશે, મોડરેટ રહેશે, ઇન્સ્યુલર ઇકોનોમી છે, પણ જે આપણે 8 થી 9% ગ્રોથ રેટ થવો જોઈએ, એમ્પ્લોયમેન્ટ જનરેટ થવી જોઈએ. તો આ બધું જોવા જતા મોનેટરી પોલિસી અને ઇન્સેન્ટિવ કે જે ડિમાન્ડ સાઇડ છે એના માટે સરકારે પગલાં લેવા પડશે, જેટલા જલ્દી લેશે. જેવી રીતે અમેરિકામાં 3 થી 5% ઇન્ફ્લેશન થયું અને બેંક જે ફેડ રેટ નથી વધ્યો, તો હવે લોકો બૂમો પાડે છે યુક્રેન વોર પહેલા પરિસ્થિતિ હતી.
તો હજી આ બધા પગલાં છે, પણ જેવો આપણો ઇન્ટરેસ્ટ વધતો જશે તો તમે એ પણ જોયું કે લોકોના જે સેવિંગ છે, પેન્શન વાળા છે, એ બધાના જે સેવિંગ રેટ છે ઘટી ગયા છે. અને ઇન્ફ્લેશન સામે જો 8 થી 10% હોય તો જે લોકોના પૈસા બેંકમાં પડે એ ઘટતા જશે. સ્ટોક માર્કેટ 20% જેવું કરેક્શન તો ઓલરેડી લાગે છે કે આવશે. તો આ બધી પરિસ્થિતિમાં તાત્કાલિક પગલાં ભરવા પડશે, કારણ કે અનાજના ભાવ વધશે, ફર્ટિલાઇઝરના ભાવ ખૂબ જ ઊંચા જવાના છે, એટલે એનર્જી સેક્ટરના ભાવ વધશે, એટલે ફાર્મિંગ સેક્ટર છે એમાં પણ જે ગ્રોથ રેટ છે થોડો ઘટવાની શક્યતા છે. પણ સામે જે આપણે બ્રહ્મભાઈ કોઈ સારી વાત છે કે 2000 કંપની આપણું સ્ટોક એક્સચેન્જ પર 10-15 કંપની પર ચાલે છે, પણ એ બધી જ કંપનીઓ અમેરિકામાં સારો એવો પ્રોફિટ કર્યો છે, યુરોપમાં પણ મોટી કંપનીઓ કરે છે, આપણે ત્યાં પણ 10-15 કંપનીઓ છે કે જેનો પ્રોફિટ ઘણો સારો છે, પણ એની નીચે બધું કોઈ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ નથી, કોઈ જોબ ક્રિએશનના ચાન્સીસ ઓછા છે. આ પરિસ્થિતિમાં પગલાં તાત્કાલિક લેવા જોઈએ, નહીં તો 2008ની જે મંદી છે એ મંદી કરતા આ મંદી એકદમ જુદી હશે. એ વિશ્વમાં દરેક જણને ચોખ્ખું દેખાઈ રહ્યું છે. અને ચાઇના, અમેરિકાને પહેલા કહ્યું કે યુરોપ, એ દેશોને બહુ ફેર પડશે નહીં, કારણ કે એ બધા તો મોટી ઇકોનોમી છે. આપણે પર કેપિટાની જે વાત કરીએ છીએ આપણે 132 કરોડ વડે ગુણીએ છીએ, એટલે આપણને લાગે છે કે આપણે બહુ મોટી ઇકોનોમી છે. 132 કરોડ વડે ભાગીએ તો ફરી પાછી પરિસ્થિતિ થોડી ગંભીર છે. પરિસ્થિતિ ગંભીર છે. કેતનભાઈ જે વાત કરી, 3 મિનિટ છે હાર્દિકભાઈ. એક તો જે એંધાણ અને શક્યતાઓ વર્તાવાઈ રહી છે, અને બીજી તરફ બ્લુ પ્રિન્ટ અને તૈયારી આપણા પરિપ્રેક્ષમાં. હવે ખાસ કરીને વાત કરીએ કે બ્લુપ્રિન્ટ ને તૈયારીઓ માટે, તો એના માટે બી હું ફરી એકવાર, આપણે ગયા વખત બી જ્યારે કરંટ એકાઉન્ટ ડેફિસિટ માટેની જ્યારે ચર્ચા થઈ હતી ત્યારે બી મેં એક કોડ કર્યું હતું, ને ફરી એ જ વસ્તુ કહું કે આપણા જે ફોરેન મિનિસ્ટર છે એસ જયશંકર, એમણે બી એ વાત જ્યારે કરી હતી તો ત્યારે એવું કર્યું હતું કે ભલે આપણે યુએસ અને ચાઇના કે યુરોપને બી સાથે કન્સિડરેશનમાં રાખતા હોઈએ, પણ જરૂરી નથી કે આપણે એ બેવની સાઈડ જાય. જેમ વ્યાસર સાથે બી આપણે હમણાં ચર્ચા થઈ કે એમણે બી જે ઇનપુટ છે, બહુ સારું ઇનપુટ એમણે આપ્યું કે આપણે કઈ જગ્યાએ છે, આપણે એ વસ્તુને આપણે ધ્યાનમાં રાખવાનું છે. હા, વાડકી વ્યવહાર વગર તો આપણે બી નોર્મલી અહીંયા નહીં રહી શકીએ, આપણે બી બધા સાથે ટ્રેડ કરવાનું છે, બધા સાથે આપણે વ્યવહાર કરી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક ફરી એ જ વસ્તુ લઈને આવીને ઉભી રહે છે કે આપણે આપણા પરિબળો કેટલા મજબૂત કરી શકીએ. કે હું આજે ઇફ આઈ એમ ટોકિંગ અબાઉટ કે હું આજે એ ટાઈપનો ઇકોનોમિસ્ટ છું કે જેની અંદર હું ચર્ચા જોઉં તો હું પોઝિટિવ આસ્પેક્ટ પર મારા વધારે ફોકસીસ જતા હોય છે કે આજે પ્રોડક્ટિવ ને ડેવલપમેન્ટ સાઇડ તમે કેટલું ફોકસ રાખી શકો છો, દેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ રાધર દેન ઓલવેઝ ક્રિબિંગ કે ભાઈ આજે ઇકોનોમીની આ દશા છે કે ઇકોનોમીમાં આ થવાનું છે. ઇકોનોમી ક્યારેય બી એવી લેવલ પર નથી આવવાની કે જ્યારે બહુ જ સારી ચાલતી હોય અને કન્ટિન્યુઅસ સારી ચાલતી હોય, નાની મોટી ક્યારેય બી ઉપર નીચે થતી હોય છે. ને આ વખતે ચોક્કસપણે આપણે એ વસ્તુને ના નકારી શકીએ કે જે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ કે બીજા રિપોર્ટ કહે છે કે આવનારા સમયમાં રિસેશન આવશે, એ વસ્તુ 100% સાચી વાત છે અને ચોક્કસપણે આવશે. પણ હા, એ જ વસ્તુને લઈને આપણે ફરી ચાલીએ છીએ કે આપણને જો સારા પરિબળો કે સારી પ્રોબેબિલિટીથી આપણે જો એને એડજસ્ટ કરી શકતા હોઈએ કે સારી વસ્તુને એક્યુમ્યુલેટ કરી શકતા હોઈએ, તો આજે આપણે ગ્લોબલ ઇકોનોમી અંદર બી આપણે બહુ સારા સ્થાન ઉપર આપણે મૂકી શકીએ છીએ ઇન્ડિયાને બી, અને એની સાથે સાથે આખી ગ્લોબલ ઇકોનોમીને એક સાથે આપણે કોલાઇડ કરી શકીએ છીએ. ઓકે, કટ ટુ કટ વ્યાસ સાહેબ, છેલ્લી કોમેન્ટ 30 થી 40 સેકન્ડ છે સર, સમાપ્ત કરો ક્લોઝિંગ કોમેન્ટ સર. I think we are heading towards a difficult situation. આવનાર સમય કપરો હશે અને આપણે આપણા પ્રશ્નનો જવાબ આપણે જ શોધવો પડશે. અને પ્રશ્નનો જવાબ શોધવો હોય તમારે તો એ પ્રશ્નનો સ્વીકાર કરવો પડે. એને નેગેટિવિટી નથી કહેવાય. તમે તમારા પ્રશ્નો શું છે એને ચર્ચા નહીં કરો તો તમને ઉકેલ ક્યાંથી જડવાનો નથી, નહીં તો આપણે પિચકારીઓને રમકડામાં જ રમે કરીશું. દેટ ઇઝ વોટ ઇઝ ધ મિસફોર્ચ્યુન ઓફ ધીસ કન્ટ્રી. એટલે આપણે પ્રશ્નો ચર્ચવા જોઈએ, આપણા લગતી જે સોલ્યુશન આપણને અનુકૂળ આવે તેવા શોધવા જોઈએ. પણ એ શોધતા આપણે જો પુનર્જન્મની રાહ જોવાના હોઈએ તો વર્લ્ડ ઇઝ નોટ ગોઈંગ ટુ વેઇટ ફોર યુ. એટલે આવડા મોટા દેશ માટે હજુ તમે નસીબદાર છો કે ફ્રોમ 50 million tons of food grain in 1951 you are producing today 350 million tons plus, which is still little more than what you need for your country. But the day now, you are reaching towards a flatter curve, then the day you have problems from that side also, you are going to have a real difficulty because it will be a problem of hunger. Okay. Therefore, let me conclude that, these next 2 years, according to me, are going to be very crucial. We must have our eye on the world economy
and we must, that is what is precisely said at times, that we must think global and act local. So our problems are our problems, nobody else is going to solve them. પણ એની વિચારણા પણ ન ચાલુ થાય જી તો એવો કોઈ જાદુ છડી કોઈની પાસે નથી કે આવડા મોટા દેશની અર્થવ્યવસ્થા રાતોરાત સમજી જાય. ઓકે, ભગવાનની દયાથી અત્યાર સુધી થઈ છે. ધન્યવાદ સાહેબ. અને બહુ સારી વાત કહી કે સમસ્યા છે તો પહેલા તો સ્વીકારવી પડશે, તો એના પર કામ થશે અથવા તો તૈયારીઓ થશે. ધન્યવાદ વ્યાસ સાહેબ, કેતનભાઈ શુક્લા અને હાર્દિકભાઈ બ્રહ્મભટ્ટ ચર્ચામાં જોડાવા માટે. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.